હળવદ તાલુકાના રાણેકપરા પંચાસરી વાડી વિસ્તારમાં આવેલા સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને દૂધપાક, પૂરી, શાક વગેરેનું ભોજન કરાવવામાં આવ્યું હતું। હળવદ તાલુકાના રાણેકપરા પંચાસરી વાડી વિસ્તારમાં આવેલી સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને દૂધપાક, પૂરી, શાક વગેરેનું ભોજન કરાવવામાં આવ્યું હતું। ઉલ્લેખનીય છે કે રોટરી દ્વારા આ સ્કૂલને દત્તક લેવામાં આવી છે। જ્યાં ભણવા આવતા તમામ વિદ્યાર્થીઓ આજુબાજુની વાડીઓમાં મજૂર કામ કરતા આદિવાસી જાતિના બાળકો છે। ત્યાં અગાઉ પણ રોટરી દ્વારા શિક્ષણને પ્રોત્સાહન કરવા માટે સ્કૂલ બેગ, એજ્યુકેશન કીટ, રેઇનકોટ, યુનિફોર્મ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ પ્રોજેક્ટનું ડોનેશન રાજેન્દ્રસિંહ રાણાએ તેમના પિતાના સ્વ સુરેન્દ્રસિંહ રાણાના સમર્પણે આપ્યું હતું। આ પ્રોજેક્ટમાં પ્રેસિડેન્ટ મહિપાલસિંહ જાડેજા, સેક્રેટરી રજની આઘારા હાજર રહ્યા હતા। સ્કૂલના આચાર્ય તથા રોટરીયન ગજેન્દ્રભાઈ મોરડિયાને તથા સ્ટાફે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો। જગદીશ પરમાર, CN24 ન્યૂઝ, હળવદ।